વિશ્વાસભાઈને આ ટુ વ્હીલ ટ્રેલર તાત્કાલિક વેચવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તાત્કાલિક ટ્રેલર વેચવાનું છે. ટ્રેલર છે પિતૃ આશીષ ટુ વ્હીલ ટ્રેલર વિશ્વાસભાઈને વેચવાનું છે. ટ્રેલર 90 ફૂટનું જોવા મળશે. મોટા ટ્રેક્ટરનું આ 90 ફૂટનું ટ્રેલર તાત્કાલિક વેચવાનું છે. ટ્રેલર એકદમ સારું છે, ક્યાંય પણ સડો નથી, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ એકદમ સારા કન્ડિશનમાં છે. બાકી ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર બતાવવામાં આવેલું છે. સારા કલરમાં ટ્રેલર ફૂલ જવાબદારી સાથે 90 ફૂટનું આ ટ્રેલર વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ ચેક કરી કન્ડિશન આખા ટ્રેલરનું ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. બાકી ટોટલ જવાબદારી વિશ્વાસભાઈને તાત્કાલિક વેચવાનું છે. આ ટુ વ્હીલ ટ્રેલર ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. હવે આ ટ્રેલરની કિંમત માત્ર 1,25,000 કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ વિશ્વાસભાઈ કિંમત ઓછી કરી દેશે. આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. તમારે આ ટ્રેલર લેવાનું હોય તો આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાલિયા અને વિરમદળ ગામે આ વિશ્વાસભાઈનું ટ્રેલર જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો નંબર કઈ રીતના મેળવવા ટ્રેલરના માલિકના, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મને એક મેસેજ કરી દેજો. હું તમને મારા યુટ્યુબ ચેનલની લિંક મોકલી દઈશ. લિંક ઉપર ક્લિક કરી અને તમે આ ટ્રેલર લઈ શકશો. વિડીયો નીચે વિશ્વાસભાઈ નામ લખેલું હશે. 9232 વાળા નંબર ઉપર ફોન કરી આ ટુ વ્હીલ ટ્રેલર તમે લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.